ક્યાં દુખે છે? ક્યારનું દુખે? ત્યારનું તો બે દિવસ છે ઝીણું નહીં આજે વધારે આજ બહુ દુખે. બેહીને ઊભું થવામાં તકલીફ પડે ક્યારમાં? ક્યાં ને હાલવામાં હાલો હાલવામાં છે ને આમ હાલતો નહીં છે જ ત્રાણ. કેટલો જવાબ થઈ ગયો છે? પેલા મેં દેખાઈ ગયું. પેલા મેં દેખાઈ ગયું. એક બસ. ભાઈ દાદી વાળા છે ને નાનું હતા તમારે આગળ. સેટિંગ ને દેવું નતું ને? હા હે નિમુષભાઈ એ આતો આવું આવ્યું તું ત્યારે તો આવ્યું થોડું એટલું બધું ન થાય ત્યારે ઓછું થાય સમજ્યા. હવે તમે કહેલો ઓછું કરવું હોય મારી પાસે કોનો મારે કેમ થાય છે? વાહ વાહ સીધા વગર દવાઈ સીધા આવે તો લગ નહીં દેવાનું દુખે નહીં દુખે આમ દુખે આમ નહીં આવજો મજા આવી ગઈ. અરે બહુ મજા કામ કરજો.